ગુડ મોર્નિંગ. આજનો આપણો વિડીયો લેક્ચર જે છે એ સેકન્ડ પાર્ટ છે. તો ચેપ્ટર આપણું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. હવે ફક્ત એનો સેકન્ડ પાર્ટ જે છે એની અંદર આપણે એક થિયરી બાકી રાખી હતી. એ થિયરી વિશે આપણે સમજવાનું છે, કારણ કે એની અંદર એક્ઝામ્પલ બી આવે છે અને થિયરી પણ આવે છે. તો એ જે બાકીનો ટૉપિક છે એ ટૉપિક છે 5.5 સેન્ટર ઓફ પ્રેશર વિશે. તો મિત્રો, સેન્ટર ઓફ પ્રેશર જે છે આ થિયરી, એની અંદર ત્રણ પ્રકારની થિયરી પૂછાશે એક્ઝામ્પલ, અથવા ત્રણ પ્રકારના ક્વેશ્ચન પૂછાશે. પહેલો ક્વેશ્ચન એવો હશે કે સેન્ટર ઓફ પ્રેશરની વ્યાખ્યા આપી સેન્ટર ઓફ પ્રેશર શોધવાની રીત જણાવો. પહેલો પ્રશ્ન આ રીતે પૂછાય છે. બીજો પ્રશ્ન એવી રીતે પૂછાય છે કે સેન્ટર ઓફ પ્રેશર શોધવાની રીતો જણાવી કોઈ પણ એક સમજાવો. બરાબર છે. આ બીજા પ્રકારનો પ્રશ્ન છે તમારો. અને ત્રીજો પ્રશ્ન એવો પૂછાય છે કે તમને ડાયરેક્ટલી એક્ઝામ્પલ આપેલું હોય છે અને એ એક્ઝામ્પલમાં તમને એવું પૂછવું હશે કે ભાઈ આ આકૃતિ માટે સેન્ટર ઓફ પ્રેશર ફાઇન્ડ કરો. બરાબર. તો ત્રણ પ્રશ્ન આપણે 1 by 1 જોઈશું, એટલે આપણું ચેપ્ટર કમ્પ્લીટ થશે. અને એના પછી લાસ્ટમાં એક એક્ઝામ્પલ છે કે ડાય અને પંચના માપ શોધવાના પૂછાય છે એક્ઝામની અંદર. તો એવું એક એક્ઝામ્પલ લઈશું આપણે વોશર ઉપર, કે વોશર હોય તો કેવી રીતે ડાય અને પંચના માપ શોધવામાં આવે છે. તો સ્ટાર્ટ કરીએ સૌથી પહેલા પ્રશ્નની વાત, કે સેન્ટર ઓફ પ્રેશરની વ્યાખ્યા અને સેન્ટર ઓફ પ્રેશર શોધવાની રીતો વિશે. તો મિત્રો, અહીંયા આપણે ડેફિનેશન આપી છે પહેલાં જ, કે સેન્ટર ઓફ પ્રેશર એ એવું પોઈન્ટ છે જ્યાં પેરામીટર પર લાગતા બધા જ સમાંતર શિયરિંગ ફોર્સ બેલેન્સ થાય છે. બરાબર છે. આમ તે સેન્ટર એ કટિંગ પેરામીટરનું સેન્ટર ઓફ ગ્રેવિટી છે. આ સેન્ટર અનિયમિત આકાર માટે જાણવું જરૂરી છે. તો સેન્ટર ઓફ પ્રેશર કેવું છે કે નિયમિત આકાર હોય તો વાંધો નથી, પણ અનિયમિત આકાર હોય તો એના માટે જાણવું ખાસ જરૂરી છે. તો મિત્રો, આપણે બીજા સેમિસ્ટરની અંદર અને ત્રીજા સેમિસ્ટરની અંદર એમ અને એસએમની અંદર એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરતા હતા મિત્રો, યાદ હોય તો. તો સેમ એવા પ્રકારનું જ કંઈક તમને અહીંયા આગળ જોવા મળશે. બરાબર. તો એ એસએમ અને એમની અંદર એ જે બે સબ્જેક્ટ છે તમારા એપ્લાઇડ મિકેનિક્સ અને સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ, એની અંદર મિત્રો તમે એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરતા હતા. બરાબર છે. સેન્ટર ઓફ ગ્રેવિટી આપણે જેને કહીએ છીએ એ વસ્તુ આપણે ફાઇન્ડ આઉટ કરતા. તો એવી જ વસ્તુ અહીં આગળ છે. તો ખ્યાલ આવી ગયો મિત્રો. સેન્ટર ઓફ પ્રેશર શું છે? તો એવું પોઈન્ટ છે કે જ્યાં આગળ લાગતા બધા સમાંતર શિયરિંગ ફોર્સ કેવા થાય છે? બેલેન્સ થાય છે. બરાબર છે. આમ તે સેન્ટર એ કટિંગ પેરામીટરનું શું છે? સેન્ટર ઓફ ગ્રેવિટી પોઈન્ટ કહી શકાય છે. તો આટલી વસ્તુમાં વ્યાખ્યામાં લખવાની છે. તો એના માટે ત્રણ રીત છે. પહેલી રીત છે ગણિતીય રીત. બરાબર છે મિત્રો. બીજી રીત છે ગ્રાફિકલ મેથડ અને ત્રીજી છે વાયર મેથડ. જેની અંદર ગ્રાફિકલ મેથડ વિશે કોઈ ડિટેલમાં પણ આપ્યું છે નહીં, એટલે આપણે બે મેથડ વિશે સ્ટડી કરીશું, ગણિતીય રીત અને બીજી છે વાયર મેથડ. તો મિત્રો, પહેલો પ્રશ્ન આપણો ક્લિયર થાય છે. હવે સેકન્ડ ક્વેશ્ચન, કે સેન્ટર ઓફ પ્રેશર શોધવાની રીતો જણાવી અને કોઈ પણ એક સમજાવો. તો ત્રણ રીતોના નામ જોઈ લીધા છે આપણે, અને કોઈ એક સમજાવવાની છે. તો જો સમજાવવાની એક પૂછે મિત્રો તમને સામેથી, તો તમારે ત્રીજા નંબરની જે છે, બરાબર, વાયર મેથડ, એ સમજાવવાની છે. કારણ કે સૌથી ઇઝી છે, એમાં કોઈ પ્રકારનું એક્ઝામ્પલ તમારું બતાવવાનું આવશે નહીં. જ્યારે ફર્સ્ટ જે છે એને સમજાવવા માટે તમારે આખું એક્ઝામ્પલ ગણવું પડશે, આ રીતે સમજાવવું પડશે. બરાબર છે. આ બધી વસ્તુ લખવી પડશે, ત્યારે તમારે એ વસ્તુ ગણાશે. જ્યારે વાયર મેથડમાં તમારે કોઈ એક્ઝામ્પલ લેવાનું નથી, ફક્ત મેથડ જ સમજાવવાની છે. બરાબર. તો સૌથી પહેલાં આપણે જોઈશું સેન્ટર ઓફ પ્રેશર શોધવાની રીતોની અંદર પહેલી રીત છે ગણિતીય રીત. તો ગણિતીય રીતની અંદર આપણને અહીંયા કંઈક ઇરેગ્યુલર ટાઈપનો શેપ આપેલો છે. બરાબર છે. એની
એ કઈ રીતે એનું કેલ્ક્યુલેશન કરવી એના આપણને 5 સ્ટેપ આપેલા છે. તો 5 સ્ટેપને આપણે ફોલો કરીએ તો ગણિતીય રીતથી વસ્તુ શોધી શકાય છે. આવા રિલેટેડ એક્ઝામ્પલ પણ તમારે પાછળના યુનિવર્સિટી પેપરની અંદર પૂછાયેલો છે. તમે આ એક્ઝામ્પલ જોશો, ખાલી સોલ્વ કરેલો જ છે, તો ઇઝીલી તમને આવડી જશે. તો આપણે સ્ટાર્ટ કરીએ છીએ નહીં. તો આપણને એક ફિગર આપેલી છે, બરાબર છે, ઇરેગ્યુલર ટાઈપનો શેપ છે. તો સૌપ્રથમ એમણે શું કર્યું છે કે દરેકને કાપવાના જે ભાગ છે એની અંદર વહેંચી દીધા છે પર્ટિક્યુલર શેપની અંદર. ઉદાહરણ તરીકે નંબર 1 છે તો અહીંયાથી સ્ટાર્ટ થાય છે અને અહીંયા પૂર્ણ થાય છે અને 1 નંબર આવે. 2 નંબર, તો આ જે ભાગ છે સર્ક્યુલર હેમિસ એના પે છે ભાગ નંબર 2. પછી અહીંયાથી આટલો 3, પછી આટલો 4, 5 અને 6. એ આખી જે ફિગર છે એની જે ધાર છે પેરિફેરલ એના 6 ભાગમાં ડિવાઈડ કરેલી છે. આ જે ભાગ છે મિત્રો તમે એક પણ લઈ શકો છો, સરળ 2 ભાગ. 2 ભાગ એટલા માટે કર્યા કે કેલ્ક્યુલેશન ઇઝી પડે એટલા માટે. તો આપણે સ્ટાર્ટ કરીશું મુદ્દા વાઇઝ. તો પહેલો મુદ્દો છે કે ભાઈ આકૃતિ 5.8માં બતાવ્યા પ્રમાણે એક્સ અને વાય ધરી નક્કી કરો. અહીં તમે જોઈ શકશો કે નીચે આપી છે એક્સ ધરી અને ઊભી આપી છે વાય ધરી. તો એક્સ અને વાય ધરની વચ્ચે તમારી ફિગર મૂકી દેવાની છે. બીજો મુદ્દો, કાપવાના ભાગને સીધી લીટી કે સેમી સર્કલમાં વહેંચી દો, જેમ કે L1, L2, L3, L5, L6 સુધી. બરાબર છે, એટલે આપણે વહેંચી દઈએ L1, L2, L3, L4, L5 અને L6. આ જે ધાર છે મિત્રો ચારે પર એના ભાગ પાડેલા છે આપણે. ત્રીજો નંબર કે આ દરેક ભાગનું CP એટલે કે સેન્ટર પોઈન્ટ નક્કી કરો. તેના એક્સ અને વાય કોઓર્ડિનેટ ધરી એક્સ અને વાય અને એલિમેન્ટના માપ ધ્યાનમાં લઈને નક્કી કરો. યાદ રાખો કે સીધી લીટીનું CP તેના મધ્યબિંદુ પર આવેલું છે, જ્યારે સેમી સર્કલનું CP આર્કના મધ્યબિંદુ અને જોડતી લાઇન પર સેન્ટરથી 2r/π અંતર આવેલું છે. તો આમાં શું હોય છે, સૌથી પહેલાં જેટલી બી લાઇન આપણે જેટલી લાઇનના ભાગ પડેલા છે એનું સેન્ટર નક્કી કરી નાખવાનું. તમારે તેના કયા સેન્ટર પોઈન્ટ છે એ સેન્ટર પોઈન્ટ નક્કી કર્યા પછી તેના એક્સ અને વાય કોઓર્ડિનેટ ધરી એક્સ અને વાય ઉપરના માપ તમારે નક્કી કરવાના છે. બરાબર છે. પણ જો સેમી સર્કલ હશે તો એના માટે તમારે 2r/πના સૂત્રની મદદથી શોધી શકાશે. ચોથો મુદ્દો છે કે ધારો કે x1, x2, x3 થી x6 સુધી અને y1, y2, y3 થી y6 સુધી જોઈતા કોઓર્ડિનેટ્સ છે. બરાબર. તો મિત્રો સૌથી પહેલાં તમે L1, L2, L3, L6 શોધવાના છે અને એના પછી x1, x2, x3, x4 થી x6 સુધી શોધવાના છે અને પછી y1, y2, y3 થી y6 સુધી શોધવાના છે. મિત્રો તો અહીં આપણને એ જ ઉદાહરણ આપ્યું છે કે L1 બરાબર 63, L2 બરાબર 88, 52, પછી બધા લંબાઈના માપ આપેલા છે. તો એ લંબાઈના માપ કઈ રીતે ડિસાઈડ કરે છે એ જોઈએ. તો L1 એટલે અહીંયાથી સ્ટાર્ટ કરીએ આપણે આટલા સુધીનું માપ, એ તમારું L1 થાય. તો કઈ રીતે શોધશો મિત્રો L1? તો અહીંયા તમે જો તો આખું માપ તમને 52 તમારે જોઈએ છે આટલું માપ. બરાબર. તો તમે 48 + 15 કરશો એટલે તમને માપ મળી જશે L1. એના પછી આવશે L2 એટલે આ જે ગોળાકાર ભાગ છે પરિઘનો એ. તો સેમી સર્કલના પરિઘ શોધવાનું સૂત્ર તમે જાણો છો મિત્રો. બરાબર. એના પરથી તમને આ માપ મળી જાય. પછી શોધવાનું આવશે આ માપ, આ લંબાઈ L3. તો L3 લંબાઈ કેટલી છે જાણીને ખબર પડશે. તો આ ઊભું માપ આપણને ખબર છે મિત્રો કે આ ઊભું માપ છે તમારું 20. બરાબર છે. અને આ આડું માપ પણ તમને ખબર છે 48. તો એના પરથી તમે પાયથાગોરસનો પ્રમેય વાપરો તો તમને L3 મળી જાય. સેમ રીતે L4 એટલે આ માપ. તો એના માટે બી પાયથાગોરસનો પ્રમેય તમારે યુઝ કરવાનો છે. આ 20 છે ને ઊભું 15 છે તમે આ માપ મળી જાય. સેમ એ પણ પાયથાગોરસનો નિયમ અને અહીં પણ પાયથાગોરસનો નિયમ આવશે એટલે તમને દરેકે દરેક માપ મળી જશે. જે તમને અહીં આગળ આપેલા જ છે L1 થી L6 સુધી. એના પછી તમારે શોધવાનું છે એક્સ અને વાયના માપ. તો એક્સ અને વાયના માપ જે છે મિત્રો, તો સૌથી પહેલાં એક્સનું માપ જોઈએ. તો ઊભી ધરી છે આ, તો એક્સની અંદર આવતી નથી એટલે x1 બરાબર આવશે તમારું 0. પછી આવશે આ પાર્ટ માટે x2. તો
તો x2 એટલે અહીંયાથી આટલું માપ જે છે એનું અડધું થાય, એ થશે તમારું x2, બરાબર. તો 28 રેડિયસ છે, આખું 56 થાય એટલે અડધું 28 થાય, એ L2 બરાબર છે તમારું 28. પછી આવશે તમારું આ જે પાર્ટ છે એનું અડધું માપ. તો આ પાર્ટ જે છે અહીંયાથી તે અહીંયા પૂરો થાય છે એટલે એનું અડધું માપ લેવાનું છે. તો એ છે 20, તો 20ના અડધા 10, અને આગળના જે માપ છે એમાં ઉમેરવું પડે તમારે. તો એ થશે તમારું 56 + 10 એટલે કે 66. સેમ એવી રીતે નીચે માટે પણ 66 અને 46, 18. સેમ એવી જ રીતે વાય શોધવાનું. આ બધી વસ્તુ તમે મિત્રો એસએમની અંદર અને એમની અંદર ભણી ગયા છો, તમે સહેજ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. એવી રીતે મિત્રો તમે જ્યારે આ બધી વેલ્યુ ફાઇન્ડ કરી નાખો છો એલ, એક્સ અને વાય, પછી શું કરવાનું છે કે L × X લેવાના છે એક સાઈડ, અને બીજું L × Y, અને પછી એ કોઓર્ડિનેટરનો કરવાનો છે તમારે સરવાળો. અહીં નીચે તમે જોશો કે LX સમેશન ઓફ LX બરાબર થાય 9398, અને સમેશન ઓફ LY બરાબર થાય 15212. એ મિત્રો તમારે આ ઇક્વેશનની અંદર મૂકવાનું છે. જે આપણું સ્ટેપ નંબર છે 5મું, કે x બરાબર સમેશન ઓફ LX અપોન સમેશન ઓફ L, એટલે કે જેટલી લંબાઈ છે એનો સરવાળો. હવે તો મિત્રો તમે જોઈ શકો છો કે સમેશન ઓફ LX એ મૂક્યા 9398, અને નીચે ટોટલ લંબાઈનો સરવાળો એટલે કે આ છે 292 છે. એટલે તમને x મળી ગયું, નીચે y મળી ગયું. તો આ બંને થયા તમારા જવાબ. મિત્રો જાતે તમે સોલ્વ કરવાનો ટ્રાય કરજો એક્ઝામ્પલ આમાંથી, એટલે તમને ખ્યાલ આવી જશે. હવે ત્રીજી મેથડ છે વાયર મેથડ. તો વાયર મેથડ મિત્રો કશું નથી, એકદમ ઇઝીમાં ઇઝી મેથડ છે. ઉપરની બે રીતો છે તપાસતા ખ્યાલ આવશે કે પહેલી રીતમાં ગણિતીય રીત વધારે કંટાળાજનક બને છે, અને બીજી રીતમાં તેની મર્યાદા હોય તે હંમેશા પ્રોફાઇલ માટે સેન્ટર પ્રેશર કરવા ઈચ્છનીય નથી. આમ વ્યવહારિક દ્રષ્ટિએ સેન્ટર પ્રેશર સ્થાન નક્કી કરવું વાયર મેથડ વધુ વપરાશમાં લેવાય છે. જોકે તેમાં મળેલા સેન્ટર પ્રેશરનું સ્થાન ઉપરની બંને રીતોની સરખામણીમાં ઓછું ચોક્કસ છે, છતાં બ્લેન્કની પ્રોફાઇલની પોઝિશનમાં કરતમ બળની ખાસ અવળી અસર પડતી નથી. એટલે કે સેન્ટર પ્રેશર શોધવા માટે વાયર મેથડ જે છે એ પેલા બંને કરતાં ઇઝી છે, પણ એનું જે ચોકસાઈ છે મિત્રો ઓછી છે. તો આમાં કઈ રીતે થાય છે એ આપણે જોઈએ. તો આ રીતમાં કોપરનો વાયર લેવાનો છે, જે પ્રમાણેનો પ્રોફાઇલ હોય તેને લગોલગ બાઉન્ડ્રી પર ફેરવી એક છેડથી શરૂ કરી બીજા છેડા સુધી પૂર્ણ કરવામાં આવે છે. માની લો મિત્રો કે આ એક ઇરેગ્યુલર શેપ છે તમારો, તો ગમે તે એક સ્ટાર્ટિંગ પોઈન્ટ લઈ લો, અહીંથી સ્ટાર્ટ કરીને દરેક ખાંચા ખૂંચા જ્યાં કંઈ હોય એ દરેક જગ્યાએ તમારે કોપર વાયર વેટાડવાનો, બરાબર. અને આ રીતે મળતી કોઇલને હોરિઝોન્ટલ અને વર્ટિકલ વાયર ફ્રેમ ઉપર વાયર ફરતી બેલેન્સ કરીને છેદનબિંદુ મેળવવામાં આવે છે, જે સેન્ટર ઓફ પ્રેશર દર્શાવે છે. હવે તો ખ્યાલ શું કહે છે કે આ વાયર વેટાડી દેવાનો તમારી રીતે, પછી વાયરને શું કરવાનું, માપી લેવાનું કે આટલો વાયર તમારો યુઝ થયો. તો એ વાયરને પછી વારા ફરતી હોરિઝોન્ટલ અને વર્ટિકલ એ કીધું છે આપણને કે આ મળતી કોઇલને હોરિઝોન્ટલ અને વર્ટિકલ વાયર ઉપર વારા ફરતી બેલેન્સ કરવાની, અને એક છેદન બિંદુ તમારે મેળવવાનું. એ છેદન બિંદુ શું થશે, તમારું સેન્ટર ઓફ પ્રેશર પોઈન્ટ થશે, બરાબર છે. તો આ થઈ તમારું સિમ્પલ કશું છે ને, ફક્ત આ એક જ ફકરો મેઇન છે તમારો, અને આ ફિગર, આટલામાં તમારી આ મેથડ પૂરી થઈ જાય છે. તો મિત્રો ખ્યાલ આવી ગયો વાયર મેથડ અને એનાલિટિકલ મેથડ, અને ત્રીજી છે ગ્રાફિકલ મેથડ. તો એક્ઝામમાં આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે મિત્રો જોઈશું એક એક્ઝામ્પલ ડાય અને પંચના માપ શોધવા ઉપરનું. તો એક એક્ઝામ્પલ છે જે તમારા પાછળના પેપરમાં આપેલો છે, એક વોશરનો એક્ઝામ્પલ છે કે એક વોશર છે એનો આઉટર ડાયામીટર જે છે એ છે 25.4 mm, અને નાનો અંદરનો ડાયામીટર છે એ છે 12.7 mm. તો પ્રશ્ન એવો છે કે આ એનું વોશર આપેલો છે, બરાબર છે, અને એની થિકનેસ આપેલી છે. તો એની થિકનેસ જે છે બરાબર એ છે 1.5 mm, બરાબર. કેટલી થિકનેસ છે, 1.5 mm. આઉટર ડાયામીટર છે 25.4 mm, અને ઇનર ડાયામીટર છે 12.7 mm. તો આ આકૃતિ માટે તમને એવું પૂછ્યું છે કે પંચ અને ડાયના માપ શોધવાના છે. તો સૌથી પહેલું તમારે
કે એઝ્યુમ ધ ક્લિયરન્સ ઇઝ ઇક્વલ ટુ 5% ઓફ ધ થિકનેસ. એટલે થિકનેસના 5% તમારું ક્લિયરન્સ રાખવામાં આવે છે, બરાબર છે. એટલે વોશર છે તમારું, તો એની આ સાઈડ બી ક્લિયરન્સ આવશે અને આ સાઈડ પણ ક્લિયરન્સ આવશે. એટલે 5% આ બાજુ અને 5% આ બાજુ, એ ટોટલ તમારું થશે 10% ક્લિયરન્સ, બરાબર છે મિત્રો. અને થિકનેસ છે તમારી 1.5%. તો બ્લેન્કિંગ ડાયામીટર, બરાબર. બ્લેન્કિંગ ઓપરેશન અને પંચિંગ ઓપરેશન એટલે કે પિયર્સિંગ ઓપરેશન બંને વિશે આપણે માહિતી મેળવી. તો બ્લેન્કિંગ ઓપરેશનમાં શું થાય છે તમારું મિત્રો, કે છૂટો પડેલો ભાગ છે ફેંકી દેવામાં આવે છે કે યુઝ કરવામાં આવે છે, એ વસ્તુ પરથી આપણે બ્લેન્કિંગ અને પંચિંગનું નક્કી કર્યું હતું. તો પંચિંગ આપણે કોને કહીએ છીએ મિત્રો, તો પંચિંગ ઓપરેશનમાં જે ભાગ છૂટો પડે એને આપણે ફેંકી દઈએ છીએ અને બાકીનો ભાગ યુઝ લઈએ છીએ, બરાબર છે મિત્રો. જ્યારે બ્લેન્કિંગમાં કેવું છે કે છૂટો પડેલો ભાગ આપણે ઉપયોગમાં લઈએ છીએ. તો પહેલું લઈશું બ્લેન્કિંગ ડાયામીટર. તો બ્લેન્કિંગ ડાયામીટર માટે તમારે લેવાનું છે આઉટર ડાયામીટર, એ છે તમારું 25.4 mm. તો બ્લેન્કિંગ પંચનો ડાયામીટર શોધવા માટે શું હશે મિત્રો, તો બ્લેન્કિંગ પંચનો ડાયામીટર શોધવા માટે બ્લેન્કિંગ ડાયામીટર એટલે કે 25.4 માઇનસ 10% ઓફ થિકનેસ. એટલે થિકનેસના તમારે કેટલા લેવાના છે, 10%, બરાબર છે. તો 10% થિકનેસ આપણે પહેલેથી શોધીને રાખ્યા છે કે બે થિકનેસના 10% એટલે 10 × 1.5 ભાગ્યા 100 એટલે કે 0.15 થાય. એટલે 25.4 માઇનસ કરવાના છે તમારે 10% ઓફ થિકનેસ, એટલે એ આવશે 0.15. એટલે 25.4 માઇનસ 0.15 કરીશું એટલે જવાબ આવશે તમારો 25.25 mm. તો આ થયું તમારું પંચનું માપ, બ્લેન્કિંગ પંચનું માપ. હવે શોધવાનું છે ડાયનું માપ. તો પિયર્સિંગ પંચની ડાયનું માપ શોધવા માટે 12.7 mm આપેલું છે આપણને અંદરનું ડાયામીટરનું. તો પિયર્સિંગ ડાયનું ડાયામીટર શોધવા માટે 12.7 પ્લસ 10% ઓફ થિકનેસ. પહેલાંમાં આપણે શું કર્યું હતું મિત્રો કે માઇનસ 10% ઓફ થિકનેસ કર્યા હતા, અહીં કરીશું પ્લસ 10% ઓફ થિકનેસ. એટલે 12.7 વત્તા 0.15 અહીં જે આપણે શોધેલા છે, એટલે આપણો જવાબ આવશે 12.85 mm. તો આ થશે આપણું ડાયનું માપ, પિયર્સિંગ ડાયનું ડાયામીટર. ફાઇનલી મિત્રો આપણે પંચનું ડાયમેન્શન આવશે 25.25 mm અને ડાયનું ડાયમેન્શન આવશે તમારે 12.85 mm. તો ખ્યાલ આવી ગયો મિત્રો. એકની અંદર તમારે માઇનસ કરવાનું છે, બીજાની અંદર પ્લસ કરવાનું છે, બરાબર. અને થિકનેસ મિત્રો તમારે 5% લેવાની છે, 5% ક્લિયરન્સ બસ થિકનેસનું. એટલે બંને બાજુ 5-5 એટલે 10 થશે, વસ્તુ ધ્યાનમાં રાખજો, એક સાઈડનું લઈને કન્સિડર કરતા નહીં. તો અહીંયા આગળ આપણું ચેપ્ટર કમ્પ્લીટ થઈ જાય છે મિત્રો. હવે નેક્સ્ટ ટાઈમથી સેકન્ડ લાસ્ટ ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરીશું.